જો ગુજરાતી હો તો આ કેમ છો નો જવાબ કેવો હોવો જોઈએ? કેમ છો? બધા મજામાં છે, સરસ છે, મુસ્કુરાદો. આહા, કેટલા સરસ લાગો છો બધા જ. આજનો આ કાર્યક્રમ ખાલી અને ખાલી આપ સર્વેને નામ કરવા અમે આખી ટીમ અહીંયા ઉપસ્થિત થઈ ચૂક્યા છીએ. અને વાત એટલી સુંદર છે, કિતના પ્યારા મોસમ, મીઠી મીઠી શરદી, કિતના પ્યારા મોસમ, મીઠી મીઠી શરદી, બેમિશાલ શામ, પેડ ઓર ફૂલ, ઝૂલતે મહેમાન. એસા લગ રહા હૈ, એવું લાગે છે કે આપણે કોઈ સ્વર્ગમાં ઉત્સવ મનાવી રહ્યા છીએ. જો તમે બધા જ ગુજરાતી હોય તો એક વાર બંને હાથ ખોલી દો, આપણે થોડીક આમ ઠંડી ઓછી કરી નાખીએ. લેટ્સ ગીવ અ કિક સ્ટાર્ટ, રાઈટ? બધા બંને હાથ ખોલી દો. હવે મારી સાથે સૌથી પહેલા આપણે ફ્રી તાળી પાડીએ, એક વાર જોરદાર તાળીઓ થઈ જાય આપણી. વાવ, ક્યા બાત હૈ, વોટ અ વન્ડરફુલ સ્ટાર્ટ. નાવ આ છે ને, તમને એક બહુ જ બૂસ્ટિંગ અને બહુ જ સરસ એક્ટિવિટી હું અહીંયાથી કરાવીશ. અને જો તમારી ઉંમર 100 વર્ષ કરતાં ઓછી હોય તો આનામાં બધા પાર્ટિસિપેટ કરશે, બરાબર? એટલે બે તાળી, બે ચપટી, બિલકુલ મારી સાથે. એવરી વન, હાથ ઉપર. 5, 6, 7, ગો. 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2. અને હવે એકવાર ફરીવાર જોરદાર તાળીઓ થઈ જાય તમારા બધાને માટે. હેલો. ગુજરાતના પવિત્ર યાત્રાધામ પૈકીનું એક તીર્થસ્થાન એટલે પાવાગઢ. અને આપણે મહાકાલી માતાનું અહીંયા આપણે આરાધના કરવા, એમની આરતી ભક્તિ કરવા હંમેશા આવતા હોઈએ છીએ. કેટલી બધી લોકો માનતા માનતા હોય છે, તે એકવાર આપણે બધા જ દિલ ખોલીને ખૂબ જ મનથી આરાધના કરીએ અને જયકાર અહીંયાથી કરીએ. એનાથી જ આપણે શરૂઆત કરીએ આજના કાર્યક્રમની. કાલિકા માત કી, જોરથી બોલવાનું છે. આ ફરીવાર આપણે કરીશું, પણ તમારો સાથ મને આમ જ મળતો રહેવો જોઈએ, કારણ કે આટલું સુંદર આયોજન. વેલકમ ટુ ધ બ્યુટિફુલ વર્લ્ડ ઓફ પંચ મહોત્સવ. એટલે 5 દિવસનો આ તહેવાર ખૂબ જ સુંદર રીતે, ખૂબ જ ભવ્ય રીતે અહીંયાથી ઉજવવામાં આવે છે. અને આપ બધા એના સાક્ષી બનો છો, એનો લાભ લો છો, એટલે ખૂબ જ આનંદની લાગણી હું અહીંયાથી અનુભવું છું. હું સિમોલી તમારા બધાનું ફરી એકવાર અને વારંવાર આજે હૃદયપૂર્વક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. આપ સર્વે અહીંયા પધાર્યા છો. અને હવે ઇટ્સ ઓલ અબાઉટ, આજે છે આ પંચ મહોત્સવ, આપણે જ્યાં બેઠા છીએ ઇટ્સ ઓલ અબાઉટ કલ્ચર, હિસ્ટ્રી, સ્પિરિચ્યુઅલ, કેટલી બધી વસ્તુઓનો સંગમ એક સાથે આપણે અહીંયા માણીએ છીએ. કેટલી બધી સુપર ફન એક્ટિવિટીઝ અહીંયાથી થાય છે. તો બધા મારી સાથે છો, થોડા પ્યાર સે હસકર મુસ્કુરાકર બોલો. હા, આહા, આ હાની આદત તમારે પાડી લેવાની છે, કારણ કે આજે અમારી આખી ટીમ એટલે કે પાર્થિવ ગોહિલ એન્ડ ટીમ અહીંયા ઉપસ્થિત છે, ખૂબ બધી મજા, ખૂબ બધી મસ્તી કરાવવા આપ સર્વેને. હવે જેમની તમે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એમને આપણે બોલાવીશું. પણ કહેવાય ને કે ઇંતઝાર કા ફલ મીઠા મિલતા હૈ, પ્યારા મિલતા હૈ, બહોત ખૂબસૂરત મિલતા હૈ. તો વાત એવી જ છે, બિફોર કોલ ધ સ્ટાર ઓફ ધ ઇવનિંગ, આપણે અહીંયાથી જેમને બોલાવવા જઈ રહ્યા છે, ટુ બ્યુટિફુલ ટ્વિન સિસ્ટર્સ. બિલકુલ ધ્યાનથી સાંભળજો, ટ્વિન સિસ્ટર્સ છે, અ વેરી ટેલેન્ટેડ વર્સેટાઇલ સિંગર. ગોતીલો સોંગમાં જેમને પોતાનો કોરસમાં અવાજ આપ્યો છે, મિલિયન્સ ઓફ વ્યૂઝ એના પર છે. આજે એ બંને બ્યુટિફુલ ગર્લ્સ સિસ્ટર્સ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. મોસમ મલકા અહીંયા આવે એના પહેલાં, જેમ મેં પહેલાં કીધું હતું, આપણે અહીંયાથી જોરદાર જયકારા લગાવવી પડે, એટલે કે કાલિકા માત કી. મને તો મજા જ નથી આવતી. જો હું એક જ છું, તમે કાઉન્ટ કરી શકો એટલા સ્પીકર્સ છે, બરાબર? અને તમે કેટલા બધા જણ છો તો એકદમ સુંદર રીતે, અને તમે જીવો છો એની સાબિતી તમારે આપવાની છે. કાલિકા માત કી, કાલિકા માત કી.
વહીવટીતંત્રનો અમે આભાર માનીએ છીએ. અને તમે આમ શાંત કેમ બેઠા છો? અમારી જોડે સાથે તાળીઓ પાડશો તમને પણ મજા આવશે પરફોર્મ કરવાની. સો થેન્ક યુ સો મચ. ઠંડી પણ ઉડશે. હા, અને ઠંડી પણ ઉડશે, જોકે છે નહીં એટલી બધી. તો એક મેળાની મેડલી થઈ જાય.
સુંદર પ્રસ્તુતિ, તો સૌ કોઈની તાળીઓ કેવી હોવી જોઈએ એવરીવન. હવે સૌ પ્રથમ તો આપણે ખાસ આજે પંચ મહોત્સવ જેમના દ્વારા આયોજિત થયું છે, આપણી વચ્ચે બહુ બધા અધિકારી અહીંયા બેઠા છે, સર્વેને નમન વંદન. અને ફરી એકવાર અને વારંવાર આપ સૌ કોઈનું અહીંયા સ્વાગત છે, અભિવાદન છે. અને ગુજરાત ટુરિઝમ અને ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન પંચમહાલ દ્વારા જે આટલું સુંદર આયોજન, કારણ કે કેવું હોય કે કાર્યક્રમોમાં આપણે બધા જ પહોંચી તો જતા હોઈએ, આનંદ પણ બહુ કરીએ, ઘરે જઈને વાતો પણ બહુ કરીએ કે બહુ મજા આવી નહીં આજે તો, કેટલું સરસ. પણ એની પાછળનો જે આ વિચાર કે ચાલો ને આવું કંઈક આપણે ઓર્ગેનાઇઝ કરીએ બધા માટે, તો એ વિચારને આપણે અહીંયા વધાવી લઈએ તાળીઓના ગડગડાટ સાથે. તો સૌ કોઈની તાળીઓ બંને હાથ ખોલીને આમ દિલથી, કારણ કે આ આપણો ભારત દેશ છે, દરેકને વધાવે જ છે, તો એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. થેન્ક યુ સો મચ કે તમે આવો વિચાર કર્યો અને અમારી આખી ટીમને, એટલે કે પાર્થિવ ગોહિલની આખી ટીમને તમે અહીંયા આમંત્રિત કરી. થેન્ક યુ સો મચ અગેન એન્ડ અગેન. નાવ મુમેન્ટ ઓફ ધ નાઇટ, જે સમયની, જે પળની તમે અને અમે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, એ સમય આવી ગયો છે. બટ બિફોર દેટ, અહીંયા કલાકારો ગાય છે, બહુ જ બધો આનંદ કરાવે છે, એની પાછળ જે લોકો મહેનત કરે છે, એટલે આખી ટીમ માટે જોરદાર તાળીઓ થઈ જાય એવરીવન. હવે તમને થતું હશે આ બેન આવીને બહુ જ તાળીઓ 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 વગાડે છે, વગાડો આમ કહે છે, પણ એના બહુ જ બધા ફાયદા છે. આપણને કેવું બીમારી ના થાય તાળી વગાડીએ તો, આજુબાજુવાળાને આમ ઉત્સાહમાં રાખી શકીએ. અને સૌથી મોટી વાત કે સરકારે હજી સુધી તાળી વગાડવા પર ટેક્સ લેવાનો શરૂ કર્યો. જોક્સ પાર્ટ, એક ખાલી ગમ્મતની વાત, આપ સૌને હસાવવાની વાત. હવે આપણી વચ્ચે જે અહીંયા ઉપસ્થિત થવાના છે, જેમને તમે ખૂબ સુંદર રીતે જાણો છો, અમે પણ બહુ સારી રીતે જાણીએ છીએ, અ સુપર સ્ટાર રોક સ્ટાર ઓફ ધીસ વન્ડરફુલ ઇવનિંગ. અને ખાસ વાત મારે એ કરવાની કે આ જે ઓર્ગેનાઇઝ થાય છે પંચ મહોત્સવ, એ કેટલા બધા વર્ષોથી થાય છે અને એનામાં પણ પાર્થિવ ગોહિલ પાંચમી વખત અહીંયા પરફોર્મ કરવાના છે. એટલે જ્યારે અમે વાત કરી રહ્યા હતા પંચ મહોત્સવ વિશે કે આની રૂપરેખા વિશે, ત્યારે એમને મને બહુ સુંદર વાત કીધેલી. પૂછશો શું, એમને મને એવું કીધેલું કે આ જે જગ્યા છે કે આ જે મંચ છે કે અહીંના જે લોકો છે એ ખરેખર હવે મારું એક પરિવાર છે. તો એ વિચારને હું ખરેખર વંદન કરું છું અને તમારા સર્વેની અહીંયાથી તાળીઓ સાથે આપણે એમને અભિનંદન પાઠવીએ કે તમે એમનો એક પરિવાર બની ગયા છો. એ વિચાર એમના મનમાં કેટલો અદ્ભુત છે. તો ચાલો હવે વધારે સમય ન લેતા આપણે અહીંયા જેમને બોલાવવા જઈ રહ્યા છે, સુપર અમેઝિંગ પ્લેબેક સિંગર ઓફ સો મેની ઇન્ડિયન મૂવીઝ લાઇક દેવાસ, સાવરિયા, સાહેબ બીબી ઓર ગેંગસ્ટર, કિસાન એન્ડ મેની મોર. અ સુપર અમેઝિંગ પ્રોડ્યુસર કે જેમને મૂવી પણ પ્રોડ્યુસ કરી છે, ગોળ કેરી, આપણી ગુજરાતી મૂવી, કચ્છ એક્સપ્રેસ એવી મૂવીઝ એમને પ્રોડ્યુસ કરી છે અને ઘણા જ બધા ગુજરાતી ગીત આપણા બધાને આપ્યા છે જે આપણા દિલની બહુ નજીક છે. તો એવા આર્ટિસ્ટને અહીંયાથી સ્ટેજ પર હું આમંત્રિત કરવા જઈ રહી છું. બિફોર દેટ, આપણે આજના સ્ટાર ઓફ ધ ઇવનિંગ જે અહીંયા ઉપસ્થિત છે આપણી વચ્ચે, એમને બોલાવીએ એના પહેલાં આપણે એક સરસ મજાની એવી અહીંયાથી જોઈશું. એવરી વન હેવ અ લુક ઓન સ્ક્રીન. Versatility is the second name of Parthiv Gohil. He sings, performs, composes and conceptualizes. He tames the melody like a master. He mesmerizes his audience
with the oneness he strikes with his music while he performs. Travels across the world with his band and performed more than 2,500 shows. His singing comes from his soul and you can feel it when you hear it. Parthiv Gohil. Chingariya, ye jo mere seene mein hai dapan, inko zara dekhe hawa. बन जाऊं मैं अगन चिंगारियां ये जो मेरे सीने में है दफन इनको जरा जब तूने छुआ ओम देवा देवा ओम देवा देवा नमः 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 ओम देवा देवा ओम देवा देवा नमः नमः हमारा नहीं ये फितूर है रिश्ता पुराना कोई तो जरूर है आके मिले है इसी के तो वास्ते ये रास्ते तू है हवाओं का झोंका मैं आग हूँ तू राग नारी है मेरी मैं राग हूँ मैं जी रहा हूँ तेरा इंतजार में आवाज दे करता हूँ मैं हवन ओम देवा देवा नमः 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 ओम देवा देवा नमः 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 महसूस मैंने खुद को किया जब तूने छुआ ओम देवा देवा
હલો ચાંપાનેર પંચમહાલ જિલ્લાના અને ગુજરાત ભરથી આવેલા તમામ પ્રેક્ષકોને હું પાર્થિવ મારા તમામ કલાકારો વતી પ્રણામ કરું છું અને ખૂબ જ આનંદ થાય છે મને આ વાત શેર કરતા કે આયોજકોનો ખાસ આભાર માનીશ એ બાબત માટે કે મને આ સતત પાંચમી વાર પંચ મહોત્સવમાં ઉપસ્થિત રહેવાનો મોકો આપ્યો છે. ખૂબ ખૂબ આભાર આયોજકોનો. અને આ પાંચમી વાર અમે બહુ બધી તૈયારીઓ સાથે આવ્યા છીએ અને ઠંડી લકીલી એટલી બધી નથી, કારણ કે ભૂતકાળમાં બહુ જ ઠંડી હતી. તમને ઓડિયન્સમાં બરાબર અવાજ આવે છે, સંભળાય છે? મને તમારો અવાજ નથી સંભળાતો. તમને મજા આવે છે બોસ? ખરેખર આ અવાજ અહીંયા માટે ઓછો છે કારણ કે તમે જુઓ છો ડિસ્ટન્સ કેટલું છે. એકવાર જોરદાર તાળીઓ સાથે મારી ઈચ્છા છે કે આ સાજિંદાઓનું સ્વાગત થાય અને આ આયોજન માટે જોરદાર તાળીઓ થઈ જાય. સાજણ્યાવણ કહે ગયો ન કર ગયો કોલયને ગિણતા ઘસ ગઈ મારી આંગણિયાની રેખ કેસરિયા બાલમ આવો ની પધારો મારે દેશ પધારો મારે દેશ મુજકો ઇતના બતાએ કોઈ કૈસે તુજસે દિલ ના લગાએ કોઈ રબ્બાને તુજકો બનાને મે કરદી હૈ હુસ્ન કી કાલી તિજોરિયાં કાજલ કી સિયાહી સે લિખી હૈ તુને જાને કિતનો કી લવ સ્ટોરિયાં કેસરિયા તેરા ઇશ્ક હૈ પિયા રંગ જાઉં જો મેં હાથ લગાઉં દિન બીતે સારા તેરી ફિક્ર ને દિન સારી તેરી ખેર મનાઉં કેસરિયા તેરા ઇશ્ક હૈ પિયા રંગ જાઉં જો મેં હાથ લગાઉં દિન બીતે સારા તેરી સુબહ
चन्ना मेरे या चन्ना मेरे या चन्ना मेरे, ऐसे मजा नहीं आएगा. ऑडियंस को साथ में गाना चाहिए, गाऊं चाहिए ना, तुम्हें गाशो हमारी साथे. चन्ना मेरे या चन्ना मेरे या. બસ આવું કરશો તો મારા પાંચમો વર્ષે સાવ પોપટ થઈ જશે યાર. તમારે સાથે ગાવું પડશે. જે ન ગાય ને સાંભળજો, જે ન ગાય પીછે વાલો, જે નહીં ગાય ને એને એના બાજુવાળાના સામ. જો ન ગાવ તો જોઈ લો. કિતની દફા સુબહ કો મેરી તેરે આંગન મેં બેઠે બેઠે શામ સિંહ ચન્ના. मेरे या बेलिया ओ पिया चन्ना मेरे या चन्ना मेरे या चन्ना मेरे या बेलिया. लब नमक रवे ना बिसरी कैसी तेरी खुद गर्जी तुझे प्रीत पुरानी बिसरी. मस्त मौला मस्त कलंदर तू हवा का एक बवंडर बुझ के यूं अंदर ही अंदर क्यों रह गया. आजा तुझको पुकारे तेरी परछाइया रे कबीरा मान जा रे फकीरा यूं न जा. कैसा तू है हर जाई कैसा हर जाइया रे कबीरा Thank you. ફરમાઈશ આવે છે બસ, તમે ડીએમ કરો તમારી ફરમાઈશ, અહીંથી વાંચીને મને સંભળાવશે. વોટ્સએપ પર છો ને બધા? અરે આઈ એમ સોરી, ઇન્સ્ટાગ્રામ. ઇન્સ્ટાગ્રામ પર કેટલા લોકો છે બસ? તમે જો ફોટા પાડીને મને ટેગ નહીં કરો ને તો તમને ખબર છે ને હું સમ આપીશ. હવે પછી પાછળવાળા આગળવાળાના પણ સમ. ક્યા બાત હે ભાઈ, એમની જે ફરમાઈશ આવે પ્લીઝ મને કહો. બરોડ સાહેબ મને કહેજો, ડીએમ જે આવે ને સાચે કહું છું. મસ્તી લાગે છે. પ્રશાંત ક્યાં રેડી? સાયલન્સ. થોડા લાઇટ ભી કમ કરો, બહુ જ્યાદા. તુમસે મિલા પહેલી દફા મિલ કે લગા તુને છુઆ જખમ કો મેરે
जोरदार तालियां इन सब साजिंदों के लिए। बाय द वे, ये अभी हम रास्ते में आ रहे थे एयरपोर्ट से, तब हमारे प्रशांत भाई की फरमाइश थी, फ्लाइट में इतने अच्छे अच्छे यंग म्यूजिशियंस थे, वो सब गा रहे थे, तो पार्थिव भाई आज ये गाना पड़ेगा, तो मैंने अभी ये आके एकदम म्यूजिकली हमने तैयार किया। तो जोरदार तालियां इन साजिंदों के लिए, म्यूजिशियंस के लिए जोरदार तालियां। Can I have talk back? Wait. Yes, sorry. Huh. कुछ आगे इस प्रोग्राम की शुरुआत में
जिन्होंने इस प्रोग्राम की शुरुआत में कुछ बहुत ही अच्छे गाने पेश किए, जिनको आपने रिसेंटली कोक स्टूडियो भारत के गाने में बहुत ही पसंद किया है, जोरदार तालियों के साथ मैं उनका स्वागत करूंगा, मौसम मेहता, मलका मेहता। मैं चाहता हूं ऑडियंस की लाइट हो और सबके हाथ ऊपर तालियों के साथ, ताली में 1 2 1 2। ये लोग हेलो अंकल 1 2 1, क्या बात है, पाचली ऑडियंस हेलो 1। अगलावा मजबूरी ने आन जान की पसूरी ने जहर बने हाँ तेरे दे जावा मैं दूरी नो आना से ओ नहीं आया दिल बांग बांग मेरा टकराया आगा बोल के दस जावे बावा दियो दी दूरी नो रावाच बावाच ओनु लुकावा कोई मैनु ना रोके मेरे डोल जुदाई आदी तेनु खबर की वे हो Oh,
છે ખલાસી મને કોણ છે પ્રવાસી મને એવો કોણ છે ખલાસી મને ગોતીલો તમે ગોતીલો ગોતીલો એવો કોણ છે ખલાસી મને એવો કોણ છે ગોતીલો તમે ગોતીલો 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 તમે ગોતીલો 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 તમે ગોતીલો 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 જોરદાર થાળિયા આ બંને બહેનો માટે મોસમ અને મલકા ખાસ અમદાવાદના છે અને પંચમહોત્સવમાં ત્રીજી વાર છે ક્યાં વાત છે વાહ ગુજરાતી ગીતો સાંભળવા છે જેને ગુજરાતી ગીતો સાંભળવા હોય હાથ ઉપર કરે હો હો કંઈ બહુ આમ જાજુ દેખાતું નથી આમ અચ્છા જેને હિન્દી ગીતો ના સાંભળવા હોય હાથ ઉપર કરે એટલે એમ સમજાઈ ગયું બંને સાંભળવું છે બા પાક્કા ગુજરાતી એકદમ વ્યવસ્થિત વાહ અચ્છા પ્લાન મેં ચેન્જ જો ફરમાઈશ આ રહી હે વો પરોઠ સાહેબ થેન્ક યુ વાહ વાહ એક સેકન્ડ ready नजरें मिलते ही नजरों से नजरों को चुराए कैसी ये हया तेरी जो तू पलकों को झुकाए रब जो पोशीदा है उसको निहारे तू और जो गर्विदा है उसको डाले तू तेरी झलक शर्फी त्रिवल्ली नैना मदक बर्फी निकला था
पिया पिया जिया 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 ना जिया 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 दर्द है तो दिल भी होगा मौसम गुजरते रहते दिल से दिल से दिल से दिल जैसा ये बदन जना मिला तुमको मैंने सो जगा जैसा रूप तेरा आया नजर हमको सितम खुली खुली ये सनम गोरी गोरी ये बाहें करती हैं यूं हमने तुमको जब गले लगाया तो हो ही गए हूँ हम्मा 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 ए हम्मा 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 जिसने भी ये फरमाइश की है थैंक यू सो मच वाह वाह अने आ जितला स्टेज पर कलाकारों छे ने
જે તમને મજા કરાવી રહ્યા છે એની કરતાં વધારે બેકસ્ટેજ અને આ લાઇટ તમારી પાછળ જે કન્સોલ છે ત્યાં ટેકનિશિયનો જે લોકો ચાર પાંચ દિવસથી અહીંયા મહેનત કરી રહ્યા છે એન્જિનિયર્સ આ દરેક માટે તમામ બેકસ્ટેજ આર્ટિસ્ટ એન્જિનિયર્સ ટેકનિશિયન બધા માટે જોરદાર તાળીઓ થવી જોઈએ. થેન્ક યુ. I'm
વાજીવા એક એવું ગીત રજૂ કરવું છે તમારા માટે કે જે દરેક ગુજરાતીઓ મને ટેગ કરજો હા તમે જે પોસ્ટ કરી રહ્યા છો નહીતર જે નવા આવ્યા છે ને હમણાં એમને ખાલી કહી દઉં કે જે આ તમારી ત્રીજી આંખ એટલે કે મોબાઈલ છે ને એનાથી જે કંઈ તમે કેપ્ચર કરી રહ્યા છો એ ઇન્સ્ટાગ્રામ પર જો ટેગ કરીને તમે અરે પોસ્ટ કરીને ટેગ નહીં કરો તો એને એના બાજુવાળાના સમ ઓકે તો આ એક ગુજરાતીઓમાં રહેલા ગુજરાતીપણું ગુજરાતીઓમાં રહેલા ગુજરાતીપણા વિશેનું એક ગીત છે હું મૂળ ભાવનગરનો છું એટલે ભાષા કાઠિયાવાડી છે તો કવિ દિલીપ રાવળ કહે છે કે મારે યાણીકોર જવું છે અને ઓલીકોરે જવું છે ગુજરાતી માણસ હોય ને એ જ્યાં જાય ત્યાં ગુજરાત થોડું ઘણું જેટલું વેઇટમાં અલાઉડ હોય એટલું પોતે લઈ જાય અને જેટલું રહી જાય ને ત્યાં ઊભું કરી નાખે તમે વિચાર કરો છો થેપલા ગાંઠિયા ચકરી ગોદડા ઓશીકુ જેમને પોતાનું એક વતન જેવું બધે ફીલ કરવું જોઈએ તો એવું એક આ ગીત છે તો તમે બધા આમાં સાથ આપશો તમારું કેવું જરા સાંભળો રે મારે ચાર ધામ જાતરા ને રસપુરી પાતરા ને યુએસએ ના સપના રે મારે ચાર ધામ જાતરા ને રસપુરી પાતરા ને યુએસએ ના સપના રે અમારા સપનાઓ મોટા પણ છે જે નથી ખોટા એને કરવાના પૂરા અમે ગુજરાતી શૂર મારું કેવું જરા સાંભળો રે હે મારે યાણી કોર જાવું છે ને ઓલી કોર જાવું છે હે મારે યાણી કોર જાવું છે ને ઓલી કોર જાવું છે પ્રશાસનની અનુમતિ હોય તો મારે મારું ભવિષ્યનું જે ઓડિયન્સ છે એટલે ભટુરિયાઓ નાના નાના બાળકૃષ્ણ ગોપી ગોવાળિયાઓ આ બધાને આ નાનકડા સ્ટેજ પર બોલાવવા છે આપની મંજૂરી હોય તો ઓનલી 4.25 ફૂટની નીચેની હાઈટ હોય ને એ લોકો 4.25 સમજાય ને 4.25 ઓનલી ક્યા બાત હે આ બધા છોકરાઓ ધીરે ધીરે સ્લોલી વાજી વા હાય મેન વાહ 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 બસ અચ્છા આ બાળ ગોપાળના યશોદા અને નંદને કહેવાનું કે એ તમે પાછળ રહેજો પેરેન્ટ્સ આર નોટ અલાઉડ કારણ કે આ સ્ટેજ ક્યાં વાત હે મજા આવે છે ને વાહ અહીંયા એમને વોલ્યુમ થોડું આવશે સુનિલભાઈ સાહેબ હા અમને મોજ પડે એટલું થોડું વોલ્યુમ આપજો અહીંયા મારી મારી જેમ કરશો મણ યાણી કોર જાવું છે ને ઓલી કોર જાવું છે મારે યાણી કોર જાવું છે ને ઓલી કોર જાવું છે મારે ચાર ધામ જાતરા ને રસપુરી પાતરા ને યુએસએ ના સપના રે મારે ચાર ધામ જાતરા ને રસપુરી પાતરા ને યુએસએ ના સપના રે અમારા સપનાઓ મોટા પણ છે જે નથી ખોટા એને કરવાના પૂરા અમે ગુજરાતી શૂર મારું કેવું જરા સમજ્યા કે નહીં મારું કેવું જરા સમજ્યા કે નહીં હે મારે યાણી ગોર જાવું છે ને ઓલી કોર જાવું છે સે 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 મારે યાણી ગોર જાવું છે ને ઓલી કોર જાવું છે ચિંતા ત્રિકટ ચિંતા ત્રિકટ ચિક્કા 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 હાય હાય
મારે કેડિયું ચોણી મોજડીયું ખાલી ને ડિસ્કો મજાઉ સરે મારે કેડિયું ચોણી મોજડીયું ખાલી ને હે મારે કેડિયું ચોણી મોજડીયું ખાલી ને ડિસ્કો મજાઉ સરે હે મારે લીવાઈઝ ના જીન્સ પહેરી નાઇકી ના શૂઝ ડિસ્કો મજાઉ સરે મારે એફિલ ટાવર ની ટોચ પર જઈને પતંગ ચડાવવાસે ઓ કાઈ પોચે મારે એફિલ ટાવર ની ટોચ પર જઈને પતંગ ચડાવવાસે સાંભળજો મારે ચાંદ પર મારે ચાંદ પર બીજે કઈ નહીં ચાંદ પર જઈને મારે ચાર મારે ચાંદ પર જઈને ભાવ ભલે હોય પણ ચાર ક્લોટ રાખવાસે અમારા સપના મોટા પણ સહેજ નથી ખોટા એને કરવાના પૂરા અમે ગુજરાતી શુરા મારું કેવું જરા સમજ્યા કે નહીં મારું કેવું જરા સમજ્યા કે નહીં તમારે યાણી કોર જાવ છે ને યોલી કોર જાવ છે એ મારે યાણી કોર જાવ છે ને યોલી કોર જાવ છે મારે ચાર ધામ ચતુરા ને રસ પૂરી પાદરા ને યુએસએ ના સપના રે મારે ચાર ધામ ચતુરા ને રસ પૂરી પાદરા ને યુએસએ ના સપના રે અમારા સપનાઓ મોટા પણ સેજ નથી ખોટા તેને કરવાના પૂરા અમે ગુજરાતી શુર મારું કેવું જરા હાંભળો રે હે મારે યાણી કોર જાવ છે ને યોલી કોર જાવ છે હે મારે યાણી કોર જાવ છે ને યોલી કોર જાવ છે હે મારે યાણી કોર જાવ છે ને યોલી કોર જાવ છે આ બાત હે મેં પોણા ચાર ફૂટ એટલે ચાર ફૂટથી ઓછા ને કીધું હતું તમે આવી જાઓ નીચે આ સ્ટેજ ભાંગી જશે સાઈડમાં પછી હા ક્યા બાત હે બસ આ પંચ મહોત્સવમાં પાંચ વર્ષ છે પાંચમું વર્ષ પણ આ મોટા થશે ને ત્યાં સુધી હું 10-15 વર્ષ તો આમનામાં આવીશ નીરવભાઈ કઈ ગયા લાઈવ સ્ટ્રીમ વાહ રજિસ્ટરમાં નોંધી લેજો કેટલા મજા કરે છે ભાઈ મજા આવે છે કે નહીં પ્રશાંત મજા આ રે ક્યા ટોકબેક મેં બોલ ક્યા વાહ વાહ નહીં નેક્સ્ટ કે હા વાજી વાહ ના ના એમને હજી તમારે અહીંયા બેસવું હોય તો મોજ છે આ તમારું સ્ટેજ છે ભાઈ હેમાંગભાઈ રહેવા દો એમને એક મેડલી રજૂ કરું છું એ પછી આપ સૌ માટે એક અદ્ભુત સરપ્રાઈઝ છે એકચ્યુઅલી બે સરપ્રાઈઝ છે બે એક મારા આ પાંચમા વર્ષના પરફોર્મન્સ નિમિત્તે એક સરપ્રાઈઝ મારા તરફથી છે અને એક બીજું અદ્ભુત સરપ્રાઈઝ ગુજરાતી ફિલ્મ જગત તરફથી છે આર યુ ગાઈઝ એક્સાઇટેડ ના બા અમને તમને ખબર ના હોય તો શું એક્સાઇટમેન્ટ આવે હું સમજી શકું છું બટ મને ખબર છે કે સોલિડ મજા આવવાની છે આ સ્ટેજ ઉપરથી ભાઈ ડીએમ કરો મને આ અવાજ ત્યાંથી નહીં સંભળાય ભાઈ એમની ફરમાઈશ આવી ગઈ મને અહીંયા એડ્રોપ કરને ફરમાઈશ ક્યા બાત હે ओ बाबा तेरी क्या ही बात है तेरी
बोले शंकरा तेरी क्या ही बात है, दूर हो के भी तू साथ है, ओ दूर हो के भी तू साथ है। बोले बाबा तेरी क्या ही बात है, बोले शंकरा तेरी क्या ही बात है, दूर हो के भी तू साथ है, ओ दूर हो के भी तू साथ है। खुद को मैं कर दूंगा तुझको समर्पण, मैं तेरा अंश हूँ तू मेरा दर्पण, तेरे ही होने से मेरी ये सारी जिंदगी सजी है, लागी मेरी तेरे संग लगी ओ मेरे शंकरा, लागी मेरी तेरे संग लगी ओ मेरे शंकरा, लागी मेरी प्रीत तेरे संग मेरे शंकरा, लागी मेरी प्रीत तेरे संग मेरे शंकरा। ओ शंकरा,
ओ मेरा भोला है भंडारी करे नंदी की सवारी, ओ मेरा भोला है भंडारी करे नंदी की सवारी, शंभुनाथ रे शंकर नाथ रे, ओ शंभुनाथ रे शंकर नाथ रे, ओ बोला भांग रगड़ के बोली मेरे साथ पुतों की टोली, बोला भांग रगड़ की बोली मेरे साथ पुतों की टोली, मेरे नाथ रे शंकर नाथ रे, मेरे नाथ रे शंकर नाथ रे, ओम नमः शिवाय शंभु, ओम नमः शिवाय, चंगा काम मेरा हो जाता ता, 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 ता। महादेवा हो सर से तेरी बहती गंगा, नाम तेरा जब लेता चंगा काम मेरा हो जाता, महादेवा हो महादेवा तेरा डम डम डमरू डम डम बजता जाए रे हो, बगड़ बम बम बगड़ बम बम बगड़ बम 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 लहरी, बगड़ बम बम बगड़ बम बम बगड़ बम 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 लहरी, बगड़ बम बम बगड़ बम बम बगड़ बम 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 लहरी।
पर गंग वहे दिन रात डाक डमरू ना डमडमा शंभो छह शक्ति के रो साध जटा पर गंग वहे दिन रात डाक डमरू ना डमडमा शंख ना नाद करे छे शिव ने बजो जीव दिन रात बुलाने बजो जीव दिन रात शिव ने बजो जीव दिन रात बुलाने बजो जीव दिन रात शिव ने बजो जीव दिन रात बुलाने बजो जीव दिन छह शक्ति के रो सात जटा पर गंग बहे दिन रात डाक डमडो ना डम माट शंख ना नाद करे छे शिव ने भजो जीव दिन रात बुलाने भजो जीव दिन रात शिव ने भजो जीव दिन रात बुलाने भजो जीव दिन रात शिव ने भजो जीव दिन रात बुलाने भजो जीव दिन रात शिव ने भजो जीव दिन रात शिव ने भजो जीव दिन रात नगर में जोगी आया यशोदा के घर आया गया के अलख जगाया भेद को समझ न पाया ओ सबसे बड़ा है तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ
तेरा नाम भोलेनाथ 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 विभूति गले मुंड माला शेष नाग लिपटायो मां को तिलक और भाल चंद्रमा नंद केर अलख जगायो अलख निरंजन ले भिक्षा निकली नगरानी कंचन थाल धरायो भिक्षा जाओ जोगी आसन पे मेरो बाल डरायो नगर में जोगी आया यशोदा के घर आया के आके अलख जगाया भेद को समझ न पाया सबसे बड़ा है तेरा नाम बोलो हाँ हंसते हुए मुस्कुराते हुए खिलखिलाते हुए आपड़ा पार्थिव गोहिल आपड़ा इतने कहूँ छू के इमने जे कीधु तू के आ मारो परिवार छे इतने आजे आपड़ा शब्द ज आपड़े उपयोग करी शकी एम छे अने पांच वर्ष आ पंच महोत्सव मा इमने थया छे आवता आवता इतने तमे बद्धा इमनो खूब अंगत परिवार थई गया छो આટલા ઓડિયન્સની વચ્ચે આમ એક આત્મીયતા બંધાઈ જાય ને કારણ કે જ્યારે વાત કરતા હતા કે જ્યારે એ સ્ટેજ પર ચડતા હતા તો એમની આંખમાં એક એ ચમક પોતિકાની જે કહેવાય ને કે મારું પોતાનું છે એ ચમક એકવાર જોરદાર જોરદાર તાળીઓ થઈ જાય આપણા પોતાના પાર્થિવ ગોહિલ માટે થેન્ક યુ સો મચ ખૂબ જ સુંદર અને હું છે ને પાર્થિવભાઈ ઓડિયન્સમાં પણ હતી મંચ પર તો હતી બરાબર છે કે છું પણ હું ઓડિયન્સમાં પણ હતી પાછળથી બધા જ લોકો તમને એટલો જ બધો પ્રેમ આપી રહ્યા હતા જેટલો તમે એમને આપ્યો છે ક્યા વાત હે અને ખાસ જે મેં જોયું આ ભટુરિયાઓ જે આગળ આવી ગયા હતા એટલે મને લાગે છે કે
આ પાંચમું વર્ષ છે પણ હજી 15-20 વર્ષ સુધી વાંધો નહીં વાંધો નહીં આવે, મોટા થઈ જશે પણ એ જ ધમાલ રહેશે, બરાબર ને? એટલે હવે ખાસ આપણે, હું તમને વિનંતી કરીશ કે તમે અહીં જ રહો. ઓકે. કેમ? એનું કારણ છે કે એક સુંદર ભેટ આપણા પાર્થિવ ગોહિલ તમને બધાને આપવા જઈ રહ્યા છે. પૂછશો શું? બોલો ક્યા? થોડા પ્યાર સે પૂછો ના, શું? હવે વાત એવી છે કે એ એક અદ્ભુત એન્થમ લઈને, એક ખૂબ જ સુંદર પાવાગઢની રચનાને લઈને અહીંયા આવ્યા છે, આપણા પંચમહાલની રચનાને લઈને આવ્યા છે. કેટલા લોકો અહીંયા પંચમહાલથી છે? થોડોક હાથ ઊંચો કરે, થોડા શોર હો જાય, થોડી તાલિયા હો જાય, ક્યા બાત હે. તો આ જે રચના એમને કરી છે, તમને બધાને પાર્થિવ ગોહિલ અહીંયાથી જે ભેટ આપવાના છે, એના માટે ખાસ આજે હું અહીંયાથી ઉપસ્થિત, અહીંયા આપણા કેટલા બધા અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે. જેમ મેં પહેલાં પણ કીધું કે આટલું સુંદર આયોજન તમે કરવાનો વિચાર કર્યો એને ખરેખર વંદન છે, ધન્યવાદ, ને પાત્ર છો તમે બધા જ. તો હું વિનંતી કરીશ આપણા કલેક્ટર સાહેબ આપને કે આપ મંચ ઉપર પધારો. આરએસી સાહેબને હું વિનંતી કરીશ, આપ પણ મંચ ઉપર પધારશો જી. પ્રાંત સાહેબ હાલોલ એમને પણ હું વિનંતી કરીશ, આપ પણ મંચ ઉપર પધારશો જી. નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી સર એમને પણ હું વિનંતી કરીશ, આપ પણ મંચ ઉપર પધારશો જી. મામલતદાર સાહેબ શ્રીને હું વિનંતી કરીશ, આપ પણ મંચ ઉપર પધારશો જી. ડીવાયએસપી હાલોલથી એમને પણ હું વિનંતી કરીશ કે આપ પણ મંચ ઉપર પધારશો જી. અને જિલ્લાના બધા જ પદાધિકારીઓને હું વિનંતી કરીશ કે આપ મંચ ઉપર પધારશો જી. આપનું ખરા દિલથી હૃદયપૂર્વક અમે સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. અને સાથે જ પાયલ વિરવાની, નિધિ કોઠારી, શિવાની ભરવાડ, ઝીલ સોની અને ગોપાલ સેવક જે કેબીસીના પ્રતિયોગી હતા એમને હું વિનંતી કરીશ કે આપ બધા જ મંચ ઉપર પધારશો જી. કારણ કે આપ સર્વે આ પંચમહાલનું ગૌરવ છો અને અમે વિનંતી કરીએ છીએ આપને કે આપ અહીંયા આવશો જી. અને આ જે રચના જેમના શબ્દો છે એવા વૈષ્ણવી ગજ્જરને પણ આપણે અભિનંદન પાઠવીએ છીએ. તો હવે ઇટ્સ અપ ટુ પાર્થિવ સર તમને કે તમે જે આ પંચ મહોત્સવને પોતાનું બનાવી લીધું છે એમને સુંદર ભેટ આપવાનો સમય થઈ ગયો છે. ચોક્કસ. અને શરૂઆતમાં જ કહ્યું એ પ્રમાણે ફરી એકવાર હું દરેક કલાકારો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ પાંચ વર્ષ, પાંચમા વર્ષે પણ આપે મને બોલાવ્યો. અને એટલે મને હતું કે કંઈક સ્પેશિયલ કરું, કારણ કે છેલ્લા 4 વર્ષોમાં એટલા બધા ગીતો ગાયા છે એટલે હવે નવું શું પીરસવું, એટલે જેટલા બની શકે એટલા નવા ગીતો કર્યા. પણ આ એક નજરાણું કે પંચમહાલની જે વાત છે એનું એક ગીત બને અને એ હું આ મંચ ઉપરથી પંચમહાલના પ્રેમીઓને ખાસ હું અર્પણ કરું અને રજૂ કરું તો થઈ જાય. પણ આમાં તમારો સાથ જોશે ભાઈ, તમારો સાથ મળશે કે નહીં? જે નહીં ગાય એને એના બાજુવાળાના સમ તમે ના પાડો છો ને બેન, એ જોઈ લેજો તમને પછી. અને સુર તાલ તમે ચિંતા નહીં કરતા, આ મ્યુઝિશિયન્સ એટલા ટેલેન્ટેડ છે કે તમારો સુર ઓટોમેટિકલી સુરમાં આવી જશે, એક એમની પાસે સોફ્ટવેર છે. ઓકે. તો તમારે ખાલી એક શબ્દ અત્યારે ગીત શરૂ કરતા પહેલાં જ કહી દઉં છું, સુર દીજીએ ને. ઓ પંચમહાલ આપણું પંચમહાલ, પંચમહાલ આપણું પંચમહાલ. એમ રિહર્સલ કરે, વી આર રિહર્સિંગ. હે માતારું આંગણું રળિયામણું શરણે જો આવું તારામાં થાય મન શાંત અમારા. હે માં થાય મન શાંત અમારા. પંચમહાલ આપણું પંચમહાલ, પંચમહાલ પંચમહાલ આપણું પંચમહાલ, પંચમહાલ આપણું પંચમહાલ.
પંચમહાલ આપણું પંચમહાલ સૌની તાળીઓ જોઉં છું વન મોર ટાઈમ પંચમહાલ આપણું પંચમહાલ પંચમહાલ પર્વત ડુંગર નદી છે જ્યાં છે આ ઉદ્યોગ નગરી નદી છે જ્યાં છે આ ઉદ્યોગ નગરી ઉગતા સૂરજની ભૂમિ છે વિશ્વ ધરોહર નગરી પંચમહાલ આપણું પંચમહાલ પંચમહાલ આપણું પંચમહાલ પંચમહાલ આપણું પંચમહાલ પંચમહાલ આપણું પંચમહાલ જેમણે આ શબ્દો લખ્યા છે મ્યુઝિક કન્ટિન્યુ મ્યુઝિક કન્ટિન્યુ કન્ટિન્યુ આ ધરતી કેરા મોટેરા છે માન સો આઈ વુડ લાઈક ટુ સિંગ ઇટ લાઈવ આનો ટ્રેક પણ મેં બનાવ્યો છે જે સોશિયલ મીડિયાના પર્પઝથી છે કેટલી સુંદર રચના ખરેખર આ શબ્દો પર અત્યારે તમે પણ આ ખરેખર આ શબ્દો પર તમે જજો જઈને બરાબર રીતે એને પ્રોપરલી સાંભળજો તો તમને બહુ જ આનંદ આવશે અને તમે રિલેટ કરશો એક એક શબ્દને અને એક એક વાક્ય રચનાને અને એના ભાવાર્થને તમે રિલેટ કરશો ફરી એકવાર જેટલા પણ લોકો પંચમહાલથી છે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય એન્ડ પાર્થિવ સર ખરેખર આના માટે તમને બહુ ડાઉન છે અમારા બધા વતી કે તમે આટલું સુંદર આ ભેટ જે આપી છે એ ખરેખર અદ્ભુત છે થેન્ક યુ આ તો હજી શરૂઆત છે હજી બહુ બધા ગીતો બાકી છે બહુ બધા સરપ્રાઇઝિસ બાકી છે અને યસ જો પેલું કહેવાય ને કે પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત યસ થેન્ક યુ સો મચ એવરીવન બધા જ અધિકારીઓને આપણે અહીંયાથી નમન વંદન કરીએ છીએ અને તમને બધાને ઓલ ધ લવલી ઇન્ફ્લુએન્સર્સ જે આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે જેમને પોતપોતાના ક્ષેત્રમાં બહુ બધું નામ કર્યું છે થેન્ક યુ સો મચ ફોર કમિંગ એન્ડ જોઈનિંગ અસ થેન્ક યુ અને થેન્ક યુ સો મચ તમે બધા છો તો અમે છીએ થેન્ક યુ સો મચ ફોર યોર વન્ડરફુલ વન્ડરફુલ સપોર્ટ થેન્ક યુ મજા આવે છે બોલો હા એસે નહીં પ્યાર સે હસકર મુસ્કુરાકર ખિલખિલાકર બોલો હા આહા કેટલો સરસ આ દ્રશ્ય અને તમે બધા અહીંયા ઉપસ્થિત છો ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું અને હવે આપણી ટીમ આપણા બધા જ કલાકારો અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે જે તમને આજની આ સાંજમાં બહુ જ બધો આનંદ કરાવવાના છે તો અગેન ઓવર ટુ ધ ટીમ આપ સૌ માટે ખાસ આજે બીજું સરપ્રાઈઝ છે બહુ જ ગુજરાતી ઇન્ડસ્ટ્રીના ખૂબ જ ઉચ્ચ નામો આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે ગુજરાતી ફિલ્મો કેટલા લોકો જોવે છે ક્યા બાત હે તો તમારા બધાના મોબાઈલ કાઢીને તૈયાર રાખો હવે જે ક્ષણ તમે અનુભવવાના છો એ ખૂબ જ અદ્ભુત છે એક અદ્ભુત સરપ્રાઈઝ મને અને આપ સૌને મળવાની છે કેન આઈ
પ્લીઝ વેલકમ આપ સૌની જોરદાર તાળીઓ સાથે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું એક ઊંચું નામ તર્જની માટે જોરદાર તાળીઓ થઈ જાય. હેલો, કેમ છો? મજામાં? આજે તમે લોકો મળવાના છો એને, એ જે છે નીડરોનો નીડર, બહાદુરોનો બહાદુર અને હિંમતોનો રાજા. એ કપાલભાતિ કરવા બેસે ને તો વાવાઝોડું આવી જાય. ગુરુત્વાકર્ષણ સાથેના કોઈ સંબંધ નથી. કાયદેસર ન્યૂટનના નિયમોને અઠ્ઠે મારે, જમીન પર જોરથી પગ મૂકી દેને તો પાડી બાજુ પાડીને ફુવારા નીકળવા લાગે. ઘણા બધા બિલ્ડર્સને બોર ખોદવા બોલાવે છે, સીધી દિવાલ પર આડો ચડી જાય, એક ડૂબકીમાં આખો દરિયો પાર કરી નાખે, પેલા ક્રિશ કરતા લાંબો કૂદકો મારે ને એટલો ફાસ્ટ દોડે, એટલો ફાસ્ટ દોડે કે ફ્લેશ ફ્લેશ એની સામે હાવ કાચ બો લાગે. એક્વામેન કરતા સ્પીડ માં તરીને હલ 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 કેની સામે હાવ હલકો લાગે. એક વખત એને જોરથી ચપટી વગાડી હતી ને થેનોસ ની, ત્યાં ને ત્યાં ચટ્ટી ભીની થઈ ગઈ હતી અને હદ તો ત્યાં થઈ ગઈ કે નીલ આર્મસ્ટ્રોંગ જ્યારે પહેલી વખત ચાંદ પર ચડ્યા ત્યારે આમ વેલકમ ની આરતી ની થાળી લઈને એમની સામે ઊભો હતો. આ હજી કહું કે નહીં? આ એને ડાન્સ પણ આવડે છે, હારો ગાય પણ છે ને રોમેન્સ તો એની નસ નસ માં છે. થોડા હોઠ વાકા કરીને માથા પર કરે ચૂડાને સો સખુને ડોકાડી કરીને થર થર તવાજ માં જ્યારે મને ખબર છે તમને લોકોને સખત ઉતાવળ થઈ રહી છે એનું નામ જાણવાની, તો કહી દઉં એનું નામ ડી પરથી શરૂ થાય છે ને આર પર ખતમ થાય છે. ઇંગ્લિશમાં લખો તો 10 અક્ષર ને ગુજરાતીમાં લખો તો 2-3-5 અક્ષર. એને મા બાપ એનું નામ રાશિ પરથી નથી પાડ્યું, આખા બ્રહ્માંડમાં એને જેવું નામ નહીં હોય. અને ચેલેન્જ લઈને કહું છું કે એનું નામ સાંભળતા તમે સીટી ના મારો તો તમે કોએ કરવાનું. એનું નામ છે મુલાકાત છે, એટલા માટે બહુ જ સ્પેશિયલ રાત છે. થેન્ક યુ સો મચ આટલો સમય, આટલી સરસ એનર્જી અમને આપવા માટે થેન્ક યુ. તમે બધા હવે છેલ્લો દિવસ તો જોઈ છે ને, બધાએ બહુ જ સરસ રિસ્પોન્સ આપ્યા છે અમારી દરેક ફિલ્મને. તો આ વખતે અમે એક નવા પ્રકારની કોમેડી ફિલ્મ લઈને આવી રહ્યા છે જેનું નામ છે, ખબર છે તમને? સુપર, બધાને જ ખબર છે, ડેની જીગર એકમાત્ર. તો મારી બહુ જ ઈચ્છા હતી કે જ્યારે આપણે પંચમહાલ જઈએ છીએ અને પહેલી મુલાકાત છે લોકો સાથે, તો મારે એમની સાથે ટ્રેલર જોવું છે. તો આપણે પ્લીઝ ટ્રેલર જોઈએ. થેન્ક યુ. આપણે ટ્રેલર અહીંયા જોઈએ. ગઈકાલે લલ્લુભાઈ મ્યુઝિયમમાં 600 વર્ષ જૂની મૂર્તિ ચોરાતા ખળભળાટ મચી ગયો છે. આટલી લાકડા તોડ સિક્યુરિટી હોવા છતાંય મૂર્તિ ચોરાય કેમ નહીં? આ કેસ કોણ સોલ્વ કરશે? ફાઇટ જોઈને ગરમ થઈ ગઈ ને તું? તમારો મોબાઈલ નંબર આપશો? ફોન ઉપાડો, મન ફાવે તે કોઈ પણ 10 આંકડા ડાયલ કરો અને કો ઇન્સ્પેક્ટર ડેની જીગર સાથે વાત કરવી છે, આપણી વાત થઈ જશે. પંડિત મોઝાર્ટ, પંડિત બીથો. સાહેબ આ તો
મારી પરવા રહ્યો. જલ્દી 108 ને ફોન કર. 108 નો નંબર શું છે? 108 સાહેબ, આપણે હોસ્પિટલ માં જ છીએ. હા નહીં, હા મને ખબર છે. લલ્લુલાલ મ્યુઝિયમ માંથી જે 600 વર્ષ જૂની મૂર્તિ ચોરાઈ એની પાછળ તારો હાથ છે. હા તો ઓળખે છે હું કોણ છું? ગમે તે હોય, એક વાત યાદ રાખજે, હાથની હથેળી ને પગની પાણીમાં કદી વાળ ના ઉગે. આ ઇમ્પોસિબલ લાગતા મિશન ને અમે પોસિબલ કરીશું. વર્લ્ડ વોર 3 કમિંગ સૂન. પ્લાન સી. ઓકે. અરે શું માંડ્યું છે આ બધું? હે, પબ્લિક ડૂફરાઈ જાય, જરા માપમાં હોય. એ તો એવું. બંદૂક પાછી આપીને જા ભાઈ, પછી સ્લો મોશનમાં ચાલજે. હવે ચાલ. એક માત્ર ભાઈ, જેટલા બી વિડીયોગ્રાફર્સ છે, આવો રિસ્પોન્સ અમને મળ્યો નથી. પ્લીઝ આનો વિડીયો અમારા સુધી પહોંચાડજો. ગજબ રિસ્પોન્સ આપ્યો છે તમે બધાએ, થેન્ક યુ સો મચ. 5 જાન્યુઆરી અમારી ફિલ્મ આવી રહી છે, ડેની જીગર એકમાત્ર, તો તૈયાર થઈ જજો જોવા માટે. અને અને છેલ્લી એક, હું વધારે ટાઈમ નહીં લઉં, આપણા ફેવરિટ સિંગર પાર્થિવ સર અહીંયા છે, મારે હજી પણ એમની સાથે એક ગીત સાંભળવું છે. પ્લીઝ સર. આ ફિલ્મ તમે બધા જોવા જશો ને? ક્યા બાત હે. અને આજે જે આજે શૂટ કરી રહ્યા છે ને, તમને યાદ છે ને કે જે એમને પોસ્ટ નહીં કરે, ટેગ નહીં કરે, એમને બાજુવાળાના સામે. અને ખાસ આ ફિલ્મ તમે બધા ભેગા મળીને ફ્રેન્ડ્સ સાથે એકવાર જોવા જજો, પછી ફેમિલી સાથે જોવા જજો, અને ત્રીજી વાર ગર્લફ્રેન્ડ કે એમની સાથે જોવા જજો. એટલે 3-3 વાર જોવાની છે. એટલે આજે એમને ખાસ અમદાવાદથી અહીંયા આવ્યા છે, સાંજથી અમે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તમે બધા આવો અને તમારી સમક્ષ આ ટ્રેલર દેખાડીએ. થેન્ક યુ સો મચ અને ઓલ ધ વેરી બેસ્ટ. અને આઈ ડોન્ટ વોન્ટ યુ ટુ લીવ રાઈટ નાવ. યસ યસ, આપણે આ ફિનાલે બધા સાથે કરીશું. પણ એ પહેલાં જે હમણાં એટલા બધા ડીએમ આવ્યા છે, બધી ફરમાઈશ આવી છે, એ ફરમાઈશ હું પૂરી કરી દઉં અને છેલ્લે ફિનાલે આપણે સાથે કરીશું. થેન્ક યુ. હું ખાસ થેન્ક યુ કહેવા માંગીશ પાર્થિવ સરને, આટલું સરસ સ્ટેજ અમને આપવા માટે, આટલી સરસ ઓડિયન્સ અમને આપવા માટે. અને થેન્ક યુ, થેન્ક યુ સો મચ. થેન્ક યુ આપણે બધાએ, થેન્ક યુ માનવાનો, પંચમહાલ જિલ્લાના દરેક અધિકારીઓનો જેમણે આ આયોજન કર્યું છે. બિલકુલ, અને આટલા બધા લોકોને વર્ષોથી બોલાવી રહ્યા છે, ક્યા બાત હે. થેન્ક યુ, થેન્ક યુ. હવે બધા એમની એમની સાથે આપણે ગાઈશું. કંઈક ફરમાઈશ કરી. અમારા લાઈફની સૌથી મોટી ભૂલ, મેં એના માટે કોફી મંગાવી. ભાઈ તમે હજી જોરદાર તાળીઓ પાડો તો ત્યાં આવશે. જો આ પબ્લિક છે ને, 3-3 ટિકિટ લેવાનું છે, પિક્ચર 3 વાર જોવાનું છે. આપણે અહીંથી જઈએ સેલ્ફી પડાવવા. ક્યા બાત હે ભાઈ. ત્યાં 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 જુઓ. આર યુ રેડી? એક એક રિક્વેસ્ટ છે, હું અહીંયાથી બોલીશ. ઇન્સ્પેક્ટર ડેની જીગર, તમારે શું બોલવાનું છે ખબર છે? એકમાત્ર. રેડી બધા? ઇન્સ્પેક્ટર ડેની જીગર એકમાત્ર. ગજબ, થેન્ક યુ સો મચ, થેન્ક્સ અ લોટ. ક્યા બાત હે. દેખો ચાંદ આયા
चांद नजर आया यूं शबनमी पहले नहीं थी चांदनी सर आपकी फरमाइश पे चांद वो भरमा गया तुझको देखा तो शर्मा गया वो चुराने लगा है नजर यूं शबनमी देखो चांद आया चांद नजर आया देखो चांद नजर आया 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 चांद आया शर्माया हाँ जी हाँ आया आया हाँ हाँ जी आया शर्माया देखो चांद नजर आया देखो चांद नजर आया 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 चांद आया शर्माया हाँ जी हाँ आया आया हाँ हाँ जी आया છેલ્લે કેટલીક ફરમાઈશ આવી છે અને આ ગીત હવે ડેની જીગર તો આપણે સૌ જોવા જવાના જ છીએ પણ એવી અમુક ગુજરાતી ફિલ્મોની ફિલ્મોના ગીતોની ફરમાઈશ પણ આવી રહી છે
નેક્સ્ટ ફરમાઈશ. અચ્છા बच्चा बच्चा जय जय श्री राम बोलेगा मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा हर घर में अब एक ही नारा गूंजेगा ओ मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा पावागढ़ पंचमहाल का बच्चा बच्चा ये स्टेज पे आ सकता है लेकिन सिर्फ बच्चे जैसे एक एक बार आ गए थे वापस आ जाइए नाना भटूरिया वहां भी जाओ कंपलसरी डांस करो ऊपर से क्या बात है बच्चा बच्चा जय जय श्री राम Sitaram, Sitaram
बजशू बजशू सीताराम क्यारे बजशू राधेश्याम आज बजशू काले बजशू बजशू सीताराम क्यारे बजशू राधेश्याम श्वास फुट से श्वास फुट से नाड़ी टूट से श्वास फुट से नाड़ी टूट से प्राण नहीं रहे तारा तन मां तू रंगाई जाने रंग मां तू रंगाई जाने रंग मां ओ सीताराम तना सत्संग मां राधे श्याम तना तू रंग मां तू रंगाई जाने रंग मां ओ तू रंगाई जाने रंग मां ओ तू रंगाई चल न जा बोलो राम सिया राम सिया राम जय जय राम सिया राम सिया राम जय जय राम बोलो राम सिया राम जय जय राम सिया राम जय जय राम जय हनुमान ज्ञान गुण सागर लोक उजागर जय हनुमान ज्ञान गुण सागर जय कपीस दिहु लोक उजागर नाम दूत अतुलित बल धाम अंजनी पुत्र पवन सुत नाम महावीर विक्रम बजरंगी कुमद निवार सुमति के संगी कंचन बरन विराज सुमेत कानन कुंडल कुंचित कैसा जय हनुमान ज्ञान गुण सागर जय कपीस दिहु लोक उजागर हनुमान की बोलो हनुमान की बोलो हनुमान की हनुमान की जय राम सिया सारा जहां देख लिया है कहीं कहीं तेरे जैसा कोई नहीं है हसी नहीं सौ दिन दुनिया घुमा नहीं कहीं तेरे जैसा कोई नहीं मैं गया जहां भी बस तेरी याद थी जो मेरे साथ थी मुझको तड़पाती रुलाती सबसे प्यारी तेरी सूरत प्यार है बस तेरा प्यार ही मैं तुझे सलाम ओ मैं तुझे सलाम मैं तुझे सलाम मैं तुझे सलाम सब लोग मेरे साथ गाएंगे वंदे मातरम वंदे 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 मातरम वंदे वंदे Mataram, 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 Mataram
मुझका फिर वो प्यार दे, तू ही जिंदगी है, तू ही मेरी मोहब्बत है, तेरे ही पैरों में जन्नत है, तू ही दिल तू जा वंदे मातरम, one more time, say वंदे मातरम। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगाओ सबसे आगे होंगे हिंदुस्तानी। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना हिंदुस्तानी। हमने कहा है तुम भी कहो, हमने कहा है तुम भी कहो। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो सबसे आगे होंगे हिंदुस्तानी। Hindustani, Hindustani, mile sur mera tumhara to sur bane hamara, mile sur mera tumhara to sur bane hamara, to sur bane hamara, to sur bane hamara। जय हे, जय हे, जय हे, जय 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 हे। भारत माता की, भारत माता की, भारत माता की, वंदे वंदे वंदे। अद्भुत जमावट भाई, एक बार जोरदार ताड़ियों थई जाए। पार्थिव गोहिल ने आखी टीम माटे, यश सोनी माटे, अने आ नाना नाना भूलकाओ अने तमारा बद्दाज माटे, एवरीवन व्हाट अ वंडरफुल इवनिंग इट वाज। बधाने मजा पड़ी आवी के नहीं? बहु मजा आवी, राइट? તો આવી જ રીતે આવતીકાલે પણ બહુ જ બધી મજા કરવા આપણે ભેગા થવાના છીએ અહીંયા જ આ જ પ્રાંગણમાં। પંચ મહોત્સવ એટલે પાંચ દિવસનો ખૂબ જ ભવ્ય, ખૂબ જ સુંદર મહોત્સવ અહીંયાથી ઉજવાઈ રહ્યો છે। અદ્ભુત ફેસ્ટિવલ આપણે બધા જ સેલિબ્રેટ કરી રહ્યા છીએ। વન્સ અગેન અ વેરી વેરી સ્પેશિયલ થેન્ક્સ ટુ ધ હોલ ટીમ, બધા જ અધિકારીઓને ફરીવાર નમન વંદન, અને આપે આ વિચાર કર્યો કે આપણે સુંદર આયોજન અહીંયા કરીએ અને બધી જ પબ્લિકને અને સર્વે જનતાને આપણે આ લાભ આપીએ। થેન્ક યુ સો મચ વન્સ અગેન। આજની આ સાંજ અને એ પણ આટલું અદ્ભુત એન્ડિંગ, ફરી એકવાર ભારત માતા કી જય જય શ્રી રામ, બંને હાથ ઉપર હોવા જોઈએ યાર આના માટે તો, જય જય શ્રી રામ। બહુ જ સુંદર અને ખૂબ જ અદ્ભુત સેલિબ્રેશન આપણે અહીંયાથી કર્યું છે। બધા જ ખૂબ સુંદર રીતે ઘરે જાઓ, આનંદ કરો। આવતીકાલે ફરીવાર અહીંયા આ જ પ્રાંગણમાં આપણે મળીશું। થેન્ક યુ સો મચ એવરી વન, ધ સાઈડ મિશમોલી સાઈનિંગ ઓફ ફોર ટુ નાઇટ। થેન્ક યુ વન્સ અગેન એવરી વન, ખૂબ ખૂબ આભાર સિમોલી સરૈયાનો અને
ખાસ કરીને પાર્થિવ ગોહિલ અને સમગ્ર ટીમનો, સાથે યશ સોની અને તર્જની બાદલા. આવતી 5 જાન્યુઆરીએ રિલીઝ થનાર એક્શન અને કોમેડી ફિલ્મની પ્રમોશન માટે પણ એ સમગ્ર ટીમનો આભાર. અને આજની આ દ્વિતીય સાંસ્કૃતિક સંધ્યા માટે આપ સૌની પ્રેરક ઉપસ્થિતિ માટે જિલ્લા વહીવટીતંત્ર પંચમહાલ અને ગુજરાત રાજ્ય પ્રવાસન નિગમ વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આવતીકાલે તૃતીય સાંસ્કૃતિક સંધ્યામાં આપણે વેડાસર પધારીશું. આવતીકાલે બરાબર 7 વાગે ત્રીજી સાંસ્કૃતિક સંધ્યા શરૂ થશે. આવતીકાલે સાંસ્કૃતિક સંધ્યામાં પ્રસ્તુત થશે આદિત્ય ગઢવી અને તેમની ટીમ. આપ સૌને ફરીવાર વિનંતી કરીએ છીએ કે આપ સૌ વેડાસર પધારશો અને આપ સૌ આવા જ ઉમંગ અને ઉત્સાહ સાથે સાથ આપશો તેવી નમ્ર વિનંતી સાથે આજની આ દ્વિતીય સાંસ્કૃતિક સંધ્યા અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરીવાર જિલ્લા વહીવટીતંત્ર અને પ્રવાસન નિગમ વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આભાર. આભાર.